सरदार पटेल एजुकेशनल इंस्टीट्यूट संचालित श्री गगजीभाई जी सुतरिया प्राथमिक शाळाना ऑनलाइन टीचिंग क्लास में हूँ अश्विन जांबुजा आप सर्वेनु हार्दिक स्वागत करूँ छू। केम छो विद्यार्थी मित्रों, मजा में ने? आज आपणे धोरण बे विषय गणित हाँ एकम नंबर त्रण तमे केटलो उचकी शको नो अभ्यास करीशो। विद्यार्थी मित्रों, अगाउना वीडियो में आपने शीखी गया कि वजनदार वस्तु अने हल्की वस्तु कई रीते तेनी माहिती मेळवी शकाय तेना विषे आपणे माहिती मेळवी हती। तो आजे आपणे आगळ वधीए। विद्यार्थी मित्रों, तमे तमारा मम्मी पप्पा साथे बजारमां गया हशो, कोईपण दुकाने वस्तु खरीदवा गया हशो अथवा शाक मार्केट में शाकभाजी खरीदवा माटे गया हशो। त्या तमे आओ तो तराजू जोयुं हशे। आ तराजवानी मददथी कोईपण वस्तुनुं वजन करी शकाय छे, ते भारे छे के हळवी छे तेना विशे माहिती मेळवी शकाय छे। अहीं विद्यार्थी मित्रों, तराजवानी अंदर बंने बाजू वस्तुओ आपेली छे। एक बाजू वस्तु वजनदार छे, ज्यारे बीजी बाजू वस्तु हल्की छे। आपणे अगाउ शीखी गया ते मुजब जे बाजू वजनदार वस्तु हशे ते बाजू त्राजवू नमेलू हशे। ज्यारे तमे पहला धोरणमां हता त्यारे गार्डनमां बगीचामां रमवा जता हता त्यारे चेचवामां जोता हता कि जे बाजू वजनदार व्यक्ति बैठो हशे ई बाजू चेचवो नमशे, जे बाजू हल्की व्यक्ति हशे ते बाजू चेचवो ऊँचो रहेशे। अहींया पण एवुं ज छे। तो आपणे जे बाजू वजनदार वस्तु हशे ए बाजू साचाने निशानी करीशुं। प्रथम चित्रमां एक बाजू लींबु गाढवानो संचो, ज्यारे बीजी बाजू बटेटा आपेला छे, तो ए बन्नेमांथी वजनदार कई वस्तु छे? लींबु गाढवानो संचो केम? तो कि जे बाजू त्राजवुं नमेलुं होय ई बाजू वजनदार वस्तु होय एटले आपणे त्यां साचानी निशानी करीशुं। हवे बीजे चित्रमां जोईए, एक बाजु लाकडानुं बॉक्स पेटी छे, ज्यारे बीजी बाजु टिफिन छे, आ बन्नेमांथी वजनदार कोण छे? आ बन्नेमांथी लाकडानी पेटी वजनदार छे। केम? आપણને કેમ ખબર પડે? તો કે લાકડાની પેટી જે બાજુ જે પલ્લામાં રહેલી છે એ બાજુ ત્રાજવું નમેલું છે, એટલે આપણને ખબર પડે કે જે બાજુ ત્રાજવું નમેલું હોય એ બાજુ વજનદાર વસ્તુ હોય છે, તો આપણે ત્યાં સાચાની નિશાની કરીશું। આગળના ચિત્રમાં જોઈએ, ત્રાજવામાં એક બાજુ પાણીનો ડોલ છે, જ્યારે બીજી બાજુ ગેસનો બાટલો છે। અહીંયા જોઈએ તો આપણને સ્વાભાવિક રીતે જોતાં જ ખબર પડી જાય કે કઈ વસ્તુ ભારે હશે, તો કે પાણીની ડોલ કરતાં ગેસનો બાટલો વજનદાર હોય છે। કારણ કે જો તમે ઘણી વખત પાણીની ડોલ ઊંચકી શકો પણ ગેસનો બાટલો ઊંચકી શકો નહીં। કેમ ન ઊંચકી શકો? સરસ, કારણ કે તમને ખબર છે કે ગેસનો બાટલો કેવો હોય છે? વજનદાર હોય છે। આગળના ચિત્રમાં જોઈએ, એક બાજુ તરબૂચ અને એક બાજુ સફરજન, જોતાં જ આપણને ખબર પડી જાય કઈ વસ્તુ વજનદાર રહેશે, તો કે તરબૂચ, તો આપણે ત્યાં સાચાની નિશાની કરીશું। આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, એક બાજુ શક્કરિયા અને એક બાજુ દ્રાક્ષ, દ્રાક્ષ નાની અને હળવી હોય છે। બટેટા જોઈએ તો એ બાજુ ત્રાજવું નમેલું છે, એટલે ત્યાં આપણે સાચાની નિશાની કરીશું। આગળના ચિત્રમાં એક બાજુ ઈંટ છે, એક જ ઈંટ છે, જ્યારે બીજી બાજુ પણ ઈંટ જ છે પણ બે ઈંટ છે, તો એ બંનેમાંથી કોનું વજન વધારે હશે? તો કે જે બાજુ બે ઈંટ હોય તેનું વજન વધારે હોય છે, અને એ બાજુ જ ત્રાજવું નમેલું છે, એટલે ત્યાં આપણે સાચાની નિશાની કરીશું। સરસ, આગળના ચિત્રમાં જોઈએ, એક બાજુ મોસંબી છે અને એક બાજુ અનાનસ છે, મોસંબી નાની હોય છે જ્યારે અનાનસ મોટું હોય છે, તો આ બંનેમાંથી વજનદાર
કોણ છે? તો કે અનાનસ. કેમ? તો કે તી બાજુ ત્રાજુ નમેલું છે એટલે આપણે ત્યાં સાચાની નિશાની કરીશું. સરસ. આગળના ચિત્રમાં જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક બાજુ જમરૂક છે જ્યારે બીજી બાજુ કેરી છે. કેરી છે પણ કેટલી કેરી છે? ત્રણ કેરી છે. એક જમરૂક કરતાં ત્રણ કેરીનું વજન વધારે હોય એટલે ત્રાજુ તે બાજુ નમેલું છે એટલે કેરી વજનદાર છે એટલે એ બાજુ આપણે સાચાની નિશાની કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈએ. એક બાજુ ભીંડો મૂકેલો છે અને એક બાજુ કેળા મૂકેલા છે. કેળા ભીંડા કરતાં વજનદાર હોય છે અને આપણે ચિત્રમાં જોઈએ તો કઈ બાજુ ત્રાજુ નમેલો છે? કેળા બાજુ. કેમ? તો કે કેળા વજનદાર છે એટલે ત્યાં આપણે સાચાની નિશાની કરીશું. આગળના ચિત્રમાં જોઈએ, એક બાજુ એક જ ગાજર છે જ્યારે બીજી બાજુ જલેબી છે. જો આપણે ચિત્ર જોઈએ તો આપણને ખબર પડી જાય કે જલેબી બાજુ ત્રાજુ નમેલું છે એટલે કે જલેબી વજનદાર હશે. કોના કરતાં? ગાજર કરતાં. તો આપણે ત્યાં સાચાની નિશાની કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્ર આપેલા છે, મમ્મી પપ્પા અને બે ભાઈ. કોણ કેટલું વજન ઉંચકશે તેનો આપણે ખ્યાલ મેળવવાનો છે. તો સર્વપ્રથમ પહેલાં પપ્પા. પપ્પા બધા કરતાં વધારે વજન ઉંચકી શકે. તો આપણે જોઈએ તો બધા કરતાં વધારે વજનદાર કઈ વસ્તુ છે? તો કે 10 કિલો ઘઉં. તો પપ્પા શું ઉંચકી શકશે? 10 કિલો ઘઉં ઉંચકી શકશે. ત્યારબાદ સૌથી નાનો ભાઈ. બધા કરતાં, દરેક વ્યક્તિ કરતાં ઓછું વજન ઉંચકી શકશે. તો કે દરેક વ્યક્તિ કરતાં કેટલું વજન ઓછું છે? તો કે 1 કિલો ઘી. તો આપણે તેની સાથે જોડી દઈએ. હવે મમ્મી અને તમારી જેવું બાળક, બે જ વધ્યા. તો એ બંનેમાંથી વધારે વજન કોણ ઉંચકી શકે? મમ્મી ઉંચકી શકે. તો મમ્મી 2 કિલો ખાંડ ઉંચકી શકે કે 5 કિલો ચોખા? તો કે મમ્મી વધારે વજન ઉંચકી શકે. તો કે મમ્મીને આપણે 5 કિલો ચોખા સાથે જોડી દઈએ. હવે એક જ વધ્યો, તમારી જેવા બાળક, એ કેટલું વજન ઉંચકી શકે? 2 કિલો. અહીંયા કેટલાક ચિત્ર આપેલા છે, તેમને તેમના પ્રમાણમાં તે કેટલું વજન ઉંચકી શકશે તેની સાથે જોડવાના છે. તો આપણે સર્વપ્રથમ પહેલાં સૌથી વજનદાર વસ્તુ કોણ? તો કે હાથી છે. એ બધા કરતાં વજનદાર વસ્તુ ઊંચકી શકશે. કોણ ઊંચકી શકશે? તો કે હાથી સૌથી વજનદાર વસ્તુ શું છે? લાકડા છે, તે ઊંચકી શકશે. ત્યારબાદ વ્યક્તિ, માણસ છે. એ માણસ શું ઊંચકે? તો કે થેલી ઊંચકે. શું ઊંચકે? થેલી. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા લાઇનમાં જોડશું નહીં, પરંતુ આપણી સૂઝબૂઝથી આપણે જોડવાનું છે. સૌથી હલકી વસ્તુ, સૌથી નાનું પ્રાણી કીડી, સૌથી હલકી વસ્તુ ઊંચકી શકશે. શું છે સૌથી હલકી વસ્તુ? સૌથી હલકી વસ્તુ ખાંડનો ટુકડો છે. શું છે? ખાંડનો ટુકડો છે, તે ઊંચકી શકશે. ત્યારબાદ પોપટ. પોપટ તો આપણને ખબર જ છે કે પોપટને મરચું સૌથી વધારે પ્રિય છે. તો આપણે પોપટભાઈને મરચા સાથે જોડી દઈએ. હવે આપણી પાસે બે વસ્તુ, એક ગધેડો અને એક ગલુડિયું. ગલુડિયું શું ઊંચકી શકશે? તો કે ગલુડિયું બોલ ઊંચકી શકશે. હવે આપણી પાસે એક જ વસ્તુ ઊંચકવાની બાકી રહી છે, સિમેન્ટની થેલી. કોણ ઊંચકશે? તો કે વજન ઊંચકવા માટે આપણે ગધેડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મજા આવે ને વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ વધીએ. આપણે દરેક વસ્તુને હલકાથી ભારે ક્રમની અંદર આપવાનો છે. 1 થી 5 ક્રમ આપવાના છે. શું આપવાના છે? 1 થી 5 ક્રમ. સૌથી હલકું કોણ, એનાથી વજનદાર, એનાથી વજનદાર અને સૌથી વજનદાર. અહીંયા પ્રથમ ચિત્રમાં જોઈએ તો સૌથી હલકી વસ્તુ, તો કે સૌથી નાનું પ્રાણી કોણ?
ઉંદરભાઈ હલકા હશે, તેનાથી ભારે કોણ હશે? તો કે બિલાડી, તો આપણે એને બે નંબર આપી દઈએ. તેનાથી વજનદાર કોણ હશે? ગલોડિયું, એને ત્રણ નંબર આપી દઈએ. હવે હાથીભાઈ અને ઘોડાભાઈ, એમાંથી હલકું કોણ હોય? તો કે ઘોડાભાઈ, એને ચાર નંબર આપી દઈએ. અને સૌથી વજનદાર પ્રાણી હાથીભાઈને પાંચ નંબર આપી દઈએ. ત્યાર બાદ એની નીચેના ચિત્રમાં જોઈએ, સૌથી હલકું પતંગિયું, જેનો વજન જ ન હોય, એટલે આપણે તેને એક નંબર આપી. ત્યારબાદ તેનાથી વજનદાર ભારે કોણ હશે? તો કે ચકલીબેન, એને આપણે બે નંબર આપી દઈએ. તેનાથી વજનદાર કાગડાભાઈ, એને ત્રણ નંબર આપી દઈએ. તેનાથી વજનદાર સમડી, એને ચાર નંબર આપીએ. અને સૌથી વજનદાર પક્ષી ગીધ, એને આપણે પાંચ નંબર આપશું. મજા આવી ને વિદ્યાર્થી મિત્રો? સરસ. સૌથી હલકું પાન, એને આપણે એક નંબર આપી દઈએ. એનાથી વજનદાર ફૂલ, એને બે નંબર આપીએ. તેનાથી વજનદાર ફળ, એને ત્રણ નંબર આપીએ. તેનાથી વજનદાર ડાળી, એના ચાર નંબર આપશું. એનાથી વજનદાર તો કે વૃક્ષ ઝાડ, એને આપણે પાંચ નંબર આપશું. ચાલો એની પછીના ચિત્રમાં જોઈએ, સૌથી હળવું રૂ, પોચું પોચું, મજા આવે ને, એને એક નંબર આપશું. તેનાથી તો કે પેજ હશે, એને બે નંબર આપશું. તેનાથી વજનદાર પૂઠું હશે, એને ત્રણ નંબર આપશું. એનાથી વજનદાર ફાઇલ હોય, એને ચાર નંબર આપશું. અને સૌથી વજનદાર પુસ્તક, એને પાંચ નંબર આપશું. હવે તમારી સૌથી પ્રિય વસ્તુ આવી ગઈ, સૌથી હલકું કોણ હોય? કાનમાં સાંભળવા માટેના ઇયરફોન. તેનાથી વજનદાર ચાર્જર હશે, તેનાથી વજનદાર મોબાઈલ, એને ત્રણ નંબર આપશું. એનાથી વજનદાર લેપટોપ, એને ચાર નંબર આપશું. અને એનાથી વજનદાર ટીવી, એને પાંચ નંબર આપશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ભારે અને વજનદાર વસ્તુ વિશે માહિતી મેળવી અને અહીંયા આપણે એકમ નંબર ત્રણને પૂર્ણ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ પ્રેક્ટિસ કરતા રહેજો. આવજો. આભાર.